આ ચટપટું અને મસાલેદાર ગવાર ઢોકળીનું શાક બધાને એટલું ભાવશે કે લોકો બીજી વાર માંગીને ખાશે. વિડીયોમાં એવી સ્પેશિયલ ટિપ્સ અને સરળ રીત બતાવી છે જેથી જે પણ બનાવે તેની ગુવાર ઢોકળી પરફેક્ટ જ બને. રેસીપી ગમે તો વિડીયોને લાઇક આપી અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. હેપી કુકિંગ, એન્જોય ઇટિંગ. સૌથી પહેલા આપણે 120 ગ્રામ જેટલો ગવાર લીધો છે. હવે આપણને પ્રશ્ન થાય કે ગવાર આપણે કેવો લેવાનો, તો ગવાર આપણે કૂણો અને આવો થોડો લચીલો હોય ને એકદમ તેવો લેવાનો, જે આસાનીથી સરસ તૂટી જાય છે. આપણે આવો જે બીવાળો અને જાડો ગવાર હોય કે જે તૂટતો પણ નથી, તમે જુઓ એકદમ આસાનીથી તૂટતો નથી અને તેમાં રેસા પણ હોય છે, તો આવો ગવાર આપણને ચડી અને ખાતી વખતે ના ભાવે, તો આનો ઉપયોગ આપણે શાકમાં નહીં કરીએ. હવે એક બાઉલની અંદર આપણે ચોખ્ખું પાણી લઈએ છીએ અને આપણો જે ગવાર હતો તેને આપણે ધોઈ લઈએ. આપણે સમાર્યા પહેલાં તેને ધોઈ નાખવાનો છે 2 થી 3 વખત પાણીથી, જેથી કોઈ પણ માટી, દવા, કોઈ પણ કચરો હોય તે બધું નીકળી જાય. હવે આપણે ગવારને સમારવા માટે પહેલાં આવી રીતે આપણે ઉપરનો જે ભાગ હોય છે આ ડીટીયાનો ભાગ તે કાઢી નાખવાનો, અને આ જે નીચેનો ભાગ છે તે પણ આપણે કાઢી લઈએ છીએ. આ ગવાર નાનો છે તો અત્યારે તેના 2 ભાગ કરું છું, અને આ ગવારની લંબાઈ વધારે છે તો તેના 3 ભાગ કરું છું. તમને તમારી ચોઈસ પ્રમાણે તમે ટુકડા કરી શકો છો. અત્યારે હું આ સાઈઝના બધા ટુકડા કરું છું. હવે આપણે લસણની ચટણી બનાવી લઈએ. આ 2 કળી લસણને આપણે ખાણીમાં લઈએ છીએ. તેની અંદર 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરું છું. ગવારના શાકમાં આ ચટણીનો સ્વાદ ખૂબ સરસ લાગે છે, પણ જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને ચટણી સરસ વટાઈ જાય તેની માટે થઈને અત્યારે હું 1/4 ચમચી જેટલું મીઠું એડ કરું છું. આ બંનેને આપણે આવી રીતે વાટીને જ લેવાની છે, આપણે મિક્સરમાં તેની પેસ્ટ નથી બનાવવાની. હવે આ લસણની ચટણીને આપણે કાઢી લઈએ. આ લસણની ચટણીને આપણે આવી અધકચરી જ બનાવવાની છે. આપણે શાક બનાવવા માટે એક કૂકર લીધું છે અને ગેસની ફ્લેમ અત્યારે એકદમ સ્લો છે, થોડું પહોળું હોય તેવું કૂકર અત્યારે મેં લીધું છે. 4 ચમચી જેટલું આપણે તેલ લઈએ છીએ. આ શાકમાં આપણે ઢોકળી એડ કરવાની છે તેથી રસો એકદમ સોસાઈને ડ્રાય ના થઈ જાય શાક, તેની માટે આપણે થોડું તેલ પ્લસ રાખીએ છીએ. જો તમારે ઓછું તેલ નાખવું હોય તો તમે 2 ચમચી નાખીને પણ કરી શકશો. પણ ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી શાક છે તો થોડું તેલ તો રહેવાનું ને. 1/2 ચમચી જેટલું જીરું એડ કરું છું. લોકો એમ કહેતા હોય છે કે ગવર વાયડો પડે એટલે કે ગેસ કરે, તો તે ના થાય તેની માટે હંમેશા આપણે અજમો વઘારમાં એડ કરવાનો. અત્યારે હું 3/4 ચમચી જેટલો અજમો એડ કરું છું. અજમાથી આપણને ગવર સરળતાથી પચી જાય છે. અજમો અને જીરું થોડા સતરાય પછી આપણે 2 પિંચ હિંગ એડ કરીએ છીએ. આ 1 સૂકું લાલ મરચું છે, અને આપણે જે લસણની પેસ્ટ બનાવી તે આપણે અત્યારે આટલી એડ કરી છે, અને થોડી મેં રહેવા દીધી છે જે આપણે ઢોકળીમાં નાખશું. અત્યારે મેં 1/4 ભાગની લઈ લીધી છે. હવે આ લસણને આપણે તેલ સાથે સાતડીએ છીએ. લસણ બળી ના જાય તેનું ધ્યાન રાખવાનું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. હવે આપણે તેની અંદર આ ગવાર એડ કરી દઈએ છીએ. હવે આ લસણિયા મસાલાને આપણે ગવાર સાથે સરખો સાતળ્યો જેથી લસણની ફ્લેવર આપણા ગવારમાં બહુ જ સરસ આવી જાય. હવે તેની અંદર આપણે મસાલો કરવાનો છે, પણ એની અંદર આપણે પહેલાં 1 ચમચી જેટલું પાણી એડ કરી દઈએ જેથી આપણા મસાલા કરતી વખતે બળી ના જાય. આ 1/4 ચમચી જેટલી હળદર એડ કરું છું. આ શાક થોડું સ્પાઇસી હોય છે તો 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરું છું, અને અત્યારે 1/4 ચમચી જેટલું મીઠું એડ કરું છું. હવે બધું આપણે એકવાર હલાવી દઈએ. આપણે પાણી નાખ્યું તેથી આપણા મસાલા બિલકુલ બળ્યા નથી, નહીં તો મરચું નાખ્યા પછી તે તરત જ બળી જાય છે. હવે 1 મિનિટ સુધી આપણા મસાલા સતળાય પછી આપણે તેની અંદર પાણી એડ કરીએ છીએ. અત્યારે હું 2 કપ જેટલું પાણી એડ કરું છું, કારણ કે આપણે ઢોકળી પણ એડ કરવાની છે, તેથી અત્યારે જ આપણે વધારે પાણી એડ કરી દઈએ છીએ. હજુ ઢોકળી નાખ્યા પછી પણ આપણને જરૂર લાગશે તો આપણે વધારાનું પાણી પ્લસ પછી કરશું. અત્યારે આ પ્રોપર છે. પંજાબીને બધા શાક તો ફ્રેન્ડ્સ આપણે બહાર ખાઈએ જ છીએ, પરંતુ આપણા ઘરે રોજબરોજ જે આપણા આવા ગુજરાતી કાઠિયાવાડી શાક બને છે તે એકદમ ટેસ્ટી બનાવશું તો આપણા ઘરનાને ખૂબ જ ભાવશે. હવે આ પાણીને આપણે એકવાર ઉકળવા દઈએ, અને ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ કરી છે.
આપણે જો કુકરનું ઢાંકણું તરત બંધ કરી દેશું ફ્રેન્ડ્સ, તો જે ગવાર છે ને તે વરાળથી બફાઈ જશે, અંદરથી તે ફીકો થઈ જશે, તેમાં મસાલા ચડશે નહીં. આપણે આવી રીતે એકવાર એને ઉભરો આવવા દે, એટલે કે બોઇલ થઈ જવા દેશું ને, તો બધા મસાલા ગવારની અંદર સરસ ભળી જશે. તેથી આપણે એને એક મિનિટ બોઇલ થવા દઈએ છીએ. હવે તમે જોઈ શકો છો કે ઉભરો આવી ગયો છે ને, શાક બોઇલ થઈ ગયું છે. તો હવે આપણે આનું ઢાંકણું ઢાંકીએ છીએ. વિસલ લગાડી દઈને 3-4 વિસલ કરશું. જો ગવાર વધારે દિવસનો હશે તો તમારે એક વિસલ પ્લસ કરવી પડશે, જો તાજો ગવાર હશે તો 2-3 જ વિસલમાં થઈ જશે. જનરલી કેવું હોય છે કે આપણે જ્યારે ગવાર ઢોકળીમાં ઢોકળી બનાવીએ તો ચણાનો લોટ વધારે અને ઘઉંનો લોટ ઓછો એ પ્રમાણમાં આપણે ઢોકળી બનાવીએ છીએ, પરંતુ તે ઢોકળી ખાવામાં કડક લાગે છે અને બેકિંગ સોડાનો ઉપયોગ વગર નથી બનતી. અને જ્યારે આપણે જમી લઈએ છીએ ને ત્યારે પેટમાં આપણને ખૂબ ભાર લાગે છે, તે ના થાય તેના માટે હું અત્યારે જુવારનો લોટ વાપરું છું. જુવારનો લોટ પચવામાં એકદમ સરળ છે અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ ઢોકળી તૈયાર થાય છે. તો અત્યારે હું 1/2 કપ જેટલો જુવારનો લોટ લઉં છું. જો જવારનો લોટ ના હોય તો તમારે ચણાનો લોટ અને ઘઉંનો લોટ સરખા પ્રમાણમાં લેવાનો, ચણાનો લોટ વધારે અને ઘઉંનો ઓછો એવું નહીં કરવાનું. હવે તેની અંદર હું 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરું છું. આમાં આપણે ચણાના લોટનું પ્રમાણ ઘણું ઓછું રાખ્યું છે અને આ 2 ચમચી જેટલો ઘઉંનો લોટ એડ કરું છું. આ ઢોકળી ખાવામાં અને પચવામાં બંનેમાં સરળ છે. તમે ચોક્કસ આ રીતે ઢોકળી બનાવીને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો પણ ખરા કે તમારી ઢોકળી કેવી બની. આ 2 ચમચી ધોઈ અને સમારેલી કોથમીર એડ કરું છું. કોથમીરનો સ્વાદ આ ઢોકળીમાં સરસ લાગે છે. જો મેથીની સિઝન હોય તો તમે આમાં થોડી મેથી પણ એડ કરી શકો છો. હવે લસણની જે ચટણી બનાવી હતી તે પણ હું એડ કરી દઉં છું. આ 1/4 ચમચી એટલે કે 2 પિંચ જેટલી હિંગ એડ કરું છું. આ 1/4 ચમચી હળદર એડ કરું છું. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર છે. આ 1/2 ચમચી જેટલું ધાણા જીરું એડ કરું છું. આ 1/2 ચમચી જેટલો અજમો ઢોકળીમાં પણ આપણે એડ કરીએ છીએ. અજમાથી સ્વાદ સરસ આવશે અને પચવામાં પણ સરળતા રહેશે. ગુજરાતી એક મસાલાના ગુણકારી ઉપયોગ છે ફ્રેન્ડ્સ. દરેક મસાલા એટલા જ કામના છે. 1/2 ચમચી જેટલું મીઠું એડ કરું છું. આ 1/4 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરું છું અને 2 ચમચી જેટલું તેલ એડ કરું છું. અત્યારે હું આમાં બેકિંગ સોડા નથી વાપરતી, કેમ કે મેં જુવારનો લોટ લીધો છે. બેકિંગ સોડા નાખ્યા પછી આપણી ઢોકળી ખુલી જશે. અત્યારે આપણે બેકિંગ સોડાની જરૂર નથી. હવે આ બધું આપણે મિક્સ કરીએ. આપણે લસણની ચટણી નાખી હતી તેથી સરખી રીતે મસાલા મિક્સ કરી દેવાના. ફ્રેન્ડ્સ, આ શાક એટલું બધું ટેસ્ટી બને છે અને ખાવામાં એટલું સરસ છે, કેરીનો રસ, 2 પડી રોટલી અને આવી ગુવાર ઢોકળી મળી જાય ને તો દિવસ જ બની જાય ફ્રેન્ડ્સ. હવે આપણે લોટમાં મસાલા સરખા મિક્સ કર્યા પછી જરૂર પ્રમાણે પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. આનો લોટ આપણે કઠણ બાંધવાનો છે, પરોઠાનો હોય તેવો. અત્યારે મેં 1/2 કપ પાણી લીધું છે. હું તમને લાસ્ટમાં કહું કે મેં કેટલું પાણી વાપર્યું. આ ઢોકળીનો લોટ આપણે એકદમ ઢીલો નથી બનાવવાનો ફ્રેન્ડ્સ. બીજું કે એકલી ચણાના લોટની તમે ઢોકળી બનાવો ને તો ગમે તેટલો શાકમાં રસો હોય ને તે પાછળથી ઘટ જ થતો જાય ને આપણું શાક કોરું જ પડતું જાય. પણ તમે જ્યારે આવી રીતે ઢોકળી બનાવશો ને તો તમારો શાકનો રસો બહુ જ સરસ રહેશે. મારી રેસિપીઝને તમે ફેમિલી અને ફ્રેન્ડ્સમાં વધારે ને વધારે શેર કરજો, જેથી તેમને પણ આ બધી રેસિપીઝ ઉપયોગી રહે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે, તેનું ટેક્સચર તમે જોઈ શકો છો. આવી રીતનો આપણે કઠણ લોટ રાખવાનો છે. રોટલી જેટલો નરમ લોટ આપણે નથી કરતા. આટલો લોટ બાંધવા માટે મારે 1/4 કપ પાણી એટલે કે 70 ml પાણીની જરૂર પડી છે. આપણે 2-3 ટીપા તેલ લઈએ છીએ અને લોટને આપણે સરખો ચીકવી લઈએ. હવે આ લોટનો 1/2 ભાગ લઈએ છીએ અને તેને સિલિન્ડર શેપ આપીએ છીએ. હવે આપણે આના નાના નાના લૂવા બનાવવાના છે. આપણે બહુ મોટી ઢોકળી નથી બનાવવાની, આપણે બહુ જ નાના ભાગથી ઢોકળી બનાવવાની છે. આપણે હથેળીમાં થોડું તેલ લઈએ છીએ, 1-2 ટીપા જેટલું, અને હાથને આપણે ગ્રીસ કરી લઈએ જેથી આપણી ઢોકળી બિલકુલ નહીં ચોટે. આપણે આ જે લૂવો લીધો છે તેની 2 હાથની હથેળીની વચ્ચે બોલ બનાવવાનો છે. બોલ બનાવીને દબાવવાનો છે. આપણે ક્રેક વગરનો બોલ બનાવવાનો છે. તો ફરીથી આપણે કરીએ, ગોળ બનાવી અને દબાવીએ છીએ. આ રીતના દબાવ્યા પછી તમે જોઈ શકો છો કે વચ્ચે થોડી જાડી છે અને આજુબાજુ પરફેક્ટ છે. તો આપણે વચ્ચે થોડી પ્રેસ કરી અને ઢોકળી બનાવવાની, નહીં તો કેવું થશે કે સાઈડની પતલી રહેશે અને વચ્ચે જાડી રહેશે. તો અત્યારે આપણે આવી ઢોકળી બનાવી છે. આપણે આવી રીતે બધી ઢોકળી તૈયાર કરી લઈએ છીએ. આપણે જે ઢોકળી બનાવી છે તે આવી નાની સાઈઝની જ બનાવવાની. જો બહુ જાડી ઢોકળી હશે ને તો અંદરથી ચડશે નહીં અને કાચી લાગશે. હવે 4 વિસલ પછી આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. આપણે ખોલી લઈએ.
આ ટાઈમે આપણે ગવારને ચેક કરવાનો. અત્યારે ગવાર સરસ ચડી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આ પાણીને આપણે હજી એકવાર બોઇલ આવવા દેવાનો છે અને ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી છે. હવે આપણે મસાલામાં ધાણા જીરું પાવડર એડ કરીએ છીએ. આને પાછળથી એટલા માટે એડ કરી છે કે તેની સુગંધ સરસ રહે. અત્યારે મેં 1/2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે, 1/4 ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. આ 4 કોકમ છે જેને મેં આ રીતે પાણીમાં ધોઈ લીધા છે તેને લઉં છું. આમાં કોકમની ખટાશ ફ્રેન્ડ્સ બહુ જ સરસ લાગે છે, પણ હંમેશા ગવાર બફાઈ જાય પછી કોકમ નાખવાના. જો ગવારની સાથે કોકમ નાખીએ ને તો ખટાશ લીધે ગવાર ચડશે જ નહીં, તો આપણે આ બાબતનું પૂરું ધ્યાન રાખવાનું. આપણે 4 કોકમ નાખ્યા છે તો ખટાશને બેલેન્સ કરવા માટે આપણે ગળપણ તરીકે 2 ચમચી ગોળ એડ કરીએ છીએ. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ભાવતો હોય તો વધારે પણ લઈ શકો છો. આ 1 ચમચી જેટલું મરચું એડ કરું છું. આ શાક ગળ્યું, તીખું ને ખાટું હશે ફ્રેન્ડ્સ તો જ સરસ લાગશે. તો આપણે બધા મસાલા થોડા પ્લસ કરવાના. હવે આપણે આને એકવાર હલાવી દઈએ. આ ટાઈમે તમારે મીઠું પણ ચાખી જોવાનું. જો તમને મીઠું ઓછું લાગે તો તમે મીઠું પણ એડ કરી શકો છો. અત્યારે મને થોડું મીઠું ઓછું લાગે છે તો હું 1/2 ચમચી જેટલું એડ કરું છું. હવે આપણા પાણીમાં સરસ બોઇલ આવી ગયો છે. ગેસની ફ્લેમ અત્યારે સ્લો કરી અને આપણે જે ઢોકળી બનાવી તે આપણે આવી રીતે છૂટી છૂટી એડ કરવાની, બહુ ભેગી ભેગી નહીં નાખવાની. અને હંમેશા પાણી ગરમ હોવું જોઈએ. જો ઠંડા પાણીમાં તમે એડ કરી દેશો ને તો ઢોકળી છૂટી પડી જશે અને ચોટી જશે એકબીજાને. અત્યારે જે મેં શાક બનાવ્યું તે 2-3 વ્યક્તિઓ માટે થઈ રહેશે. આપણે વચ્ચે એકવાર એને એકદમ ધીરેથી હલાવી દેવાનું. અત્યારે આપણે આ જ પાણીમાં ઢોકળી ચડવા દેવાની છે. તો હું અત્યારે પાણી ઓછું લાગે છે તો 1/4 કપ જેટલું પાણી એડ કરું છું. હવે આને તમે ઢાંકી સીટી લગાડ્યા વગર 10 મિનિટ ચડવા દઈ શકો છો, તો પણ ઢોકળી ચડી જશે. અને જો તમારે ઉતાવળ હોય અને તેવું ના કરવું હોય તો તમે કૂકર બંધ કરી અને 1 વિસલ કરશો તો પણ ઢોકળી ચડી જશે. તો અત્યારે આપણે કૂકર બંધ કરીને 1 વિસલ કરી લઈએ છીએ. હવે આપણે કૂકર ઠંડુ થઈ ગયા પછી ખોલી લઈએ. વાવ ફ્રેન્ડ્સ, એકદમ સરસ તેલ ઉપર આવ્યું છે. હવે પહેલાં આપણે ઢોકળી ચેક કરીએ કે ચડી છે કે નહીં. આપણે આવી રીતે ઢોકળી લેવાની અને તેને આવી રીતે ચપ્પુથી કાપવાની. અત્યારે ઢોકળી પ્રોપર ચડી ગઈ છે. જો આ ટાઈમે તમને ઢોકળી કાચી લાગે તો તમે 1-2 મિનિટ હજી વધારે ગેસ પર રાખી શકો છો. હવે તમારે શાક શેની સાથે ખાવું છે અને રસો કેટલો જોઈએ છે તે પર તમારે રસો બાળવાનો. અત્યારે મારે રોટલી સાથે શાક ખાવાનું છે તો મારે થોડું ઓછા રસાવાળું જોઈશે, તો હું થોડી વાર રસો બાળી નાખું છું. એપ્રોક્સ 5 મિનિટ માટે થવા દઈએ. આપણું એકદમ ચટાકેદાર ગવાર ઢોકળીનું શાક બનીને રેડી છે. હવે આપણે આને સર્વ કરીએ.